નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 27મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા આપણી એપ્લિકેશન વિશે જણાવી દઉં કે આપણી એપ્લિકેશનમાં તમે આપણા જે કરંટ અફેર છે એની ઈ બુક તમે ડાઉનલોડ કરી શકો છો. લખવામાં જો તમારે ટાઈમ ના બગાડે તો ઈ બુક વાંચવામાં તમને ખૂબ જ મજા આવશે. ડેઈલી એક વિડીયો જોઈ લો, ઈ બુક રીડ કરો, બરાબર. આખું અઠવાડિયું પૂરું થાય એટલે વીકલી ઈ બુક પણ આવશે, બરાબર, અને મંથલી ઈ બુક પણ આવશે, બરાબર. વીકલી પણ આવશે અને મંથલી પણ આવશે. આ ઉપરાંત તમને યુનિટ ટેસ્ટ પણ મળશે, બરાબર. વિડીયો લેક્ચર્સ બધા એપ્લિકેશનમાં પણ અવેલેબલ છે. યુટ્યુબમાં તમને જો માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થતું હોય તો આપણા કરંટ અફેરના કોર્સની અંદર તમે બધા વિડીયો એક્સેસ કરી શકશો, બરાબર. આ ઉપરાંત તમે છે 1 વર્ષની વેલિડિટી મેળવશો. કરંટ અફેરના કોર્સની અંદર 1 વર્ષની વેલિડિટી મળશે. 499 રૂપિયા અત્યારે પ્રાઇસ છે, બરાબર. જૂનું કન્ટેન્ટ બધું જ મળી જશે. છેલ્લા જૂના 1 વર્ષની એક ઈ બુક મળશે. એનાથી જૂના જીપીએસસી પૂછતા નથી, છતાં પણ તમને જૂની વાંચવાની ઈચ્છા હોય તો એ મૂકેલી જ છે એપ્લિકેશનની અંદર. બીજી વાત, ઈ બુક મળશે, યુનિટ ટેસ્ટ મળશે. મહિનામાં કુલ 4 યુનિટ ટેસ્ટ આવશે. 1 મહિનાની અંદર કુલ 4 યુનિટ ટેસ્ટ આવશે. હમણાંથી જુલાઈથી એવું શરૂ કર્યું છે કે ડેઈલી યુનિટ ટેસ્ટ પણ ગોઠવું છું. 16 જુલાઈથી આપણે ડેઈલી યુનિટ ટેસ્ટ પણ જ્યારથી એપ્લિકેશન લોન્ચ કરી છે તો 16 જુલાઈથી ડેઈલી યુનિટ ટેસ્ટ પણ આપણે મૂકીએ છીએ. તો નવી એન્ડ્રોઇડ એપ છે, યુઝર ઇન્ટરફેસ સારો છે, અને આ 499 રૂપિયા અત્યારે તમારે પે નથી કરવાના. એક કોડ આપું છું, JULY50, જુલાઈ 50 તમે કેપિટલમાં લખી સ્પેસ આપ્યા વગર લખશો, બરાબર, એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જશે. કેટલું ડિસ્કાઉન્ટ મળશે ખબર છે? 50%. એક્સ્ટ્રા બીજું 50% ડિસ્કાઉન્ટ મળી જશે. એટલે 499 રૂપિયા લખ્યા ને એના ડાયરેક્ટ 250 થઈ જશે, બરાબર. તો આ ઓફર છે, બરાબર, 31 જુલાઈ સુધી વેલિડ રહેશે. 1 ઓગસ્ટથી, બરાબર, આપણી પ્રાઇસ પણ વધી જશે. પ્રાઇસ વધી જશે કઈ રીતે? આ પ્રાઇસ તો એની જ રહેશે, પણ સાહેબ વેલિડિટી ઘટી જશે. 1 વર્ષની જગ્યાએ 6 મંથની વેલિડિટી મળશે. જીપીએસસી ની તૈયારી કરતા હોય, લોંગ ટર્મનો ગોલ હોય તો કરંટ અફેરનો કોર્સ લઈ લ્યો, બરાબર. 30 થી 35 માર્કનું કરંટ અફેર હોય છે અને બધું મોસ્ટલી કવર થઈ જશે. આ મારી ગેરંટી, બરાબર. ચલો, ગેરંટી વાળા કરંટ અફેર છે, ઓકે. અને બાકી શરૂ કરીએ હવે. તમારા માટે 2 પ્રશ્ન. પહેલા તો પ્રશ્ન સૌથી પહેલા છે, વર્લ્ડ ડેફ યુથ ચેમ્પિયનશિપ એનું આયોજન કયા દેશમાં થયું છે? અને બીજું છે, એશિયાઈ એથ્લેટિક ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં થયું છે? એ ક્વેશ્ચનમાંથી તમને જેટલું યાદ આવે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. શરૂ કરીએ હવે આજનો 27મી જુલાઈનો વિડીયો. સૌથી પહેલા બિમસ્ટેક દેશો છે એના વિદેશ મંત્રીઓની બેઠક છે, એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? બિમસ્ટેક દેશોના વિદેશ મંત્રીઓની બેઠક થઈ છે એ થાઈલેન્ડની રાજધાની બેંકોકમાં થઈ છે. તો આન્સર આવશે થાઈલેન્ડ, બરાબર. આયોજન ક્યાં થયું છે? તો કે બેંકોક ખાતે થયું છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. ઓપ્શન બી કરેક્ટ આન્સર છે આપણો. તો અહીંયા બિમસ્ટેક દેશોના વિદેશ મંત્રીઓની સૌથી પહેલી બેઠક થાઈલેન્ડના બેંકોકમાં થઈ છે. બિમસ્ટેકનું પૂરું નામ ઘણીવાર પરીક્ષામાં આવતું હોય છે, બે ઓફ બેંગાલ ઇનિશિયેટિવ મલ્ટી સેક્ટોરલ ટેકનિકલ એન્ડ ઇકોનોમિક કોર્પોરેશન, એનું પૂરું નામ છે. 1997માં આની સ્થાપના થઈ હતી. બિમસ્ટેકના સભ્ય દેશો ઘણી વખત પૂછે છે સંખ્યા કેટલી, અથવા તો સભ્ય દેશ કયો છે કયો નહીં, એવા ક્વેશ્ચન પૂછે છે, બરાબર. જીપીએસસીમાં આપી દે કે ભાઈ 4-5 દેશોના નામ આપી દે, એમાંથી કયો સભ્ય દેશ છે કયો નહીં એ ગોતવાનું હોય, બરાબર. તો બાંગ્લાદેશ, ભૂટાન, ભારત, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઈલેન્ડ. એકચ્યુઅલમાં આમાં કયા દેશો છે કે જે બંગાળની ખાડીની આસપાસ જે દેશો હોય, બરાબર, એ બંગાળની ખાડીની આસપાસ બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, બરાબર, માલદીવ્સ છે, બરાબર, પછી નેપાળ છે, બરાબર, ભૂટાન છે, શ્રીલંકા છે, થાઈલેન્ડ છે. તો આ બધા દેશો છે એ બંગાળની ખાડીની આસપાસના દેશો છે. મ્યાનમાર, બરાબર, મ્યાનમાર અહીંયા કંઈક આવેલું છે, બરાબર. તો એ બધા દેશો છે, બરાબર, એનાથી આખું બિમસ્ટેક બન્યું છે. હવે બિમસ્ટેકમાં કોણ નથી, બરાબર? તો એ યાદ રાખશું. ચીન નથી, બરાબર, પાકિસ્તાન પણ નથી, અફઘાનિસ્તાન પણ નથી, રશિયા પણ નથી. તો આ બધા દેશો છે બિમસ્ટેકના પાર્ટ નથી. જાપાન, ફિલિપાઇન્સ એ કોઈ નથી. સમજાય છે? તો એક નાનકડા નકશાથી તમને ઘણું સમજાઈ જશે, બરાબર. બાકી થાઈલેન્ડ છે ત્યાં વર્લ્ડ હિન્દુ કોન્ફરન્સ થવાની છે, અને એશિયા એથ્લેટિક ચેમ્પિયનશિપ છે એ થાઈલેન્ડના બેંકોકમાં થવાની છે. જો અગાઉ આન્સર ન આપ્યો હોય તો હવે આપી દેજો. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે કયા સ્થળેથી પીએમ મિત્ર મેગા ટેક્સટાઇલ પાર્કનું ઉદ્ઘાટન કર્યું છે? તો એક મહારાષ્ટ્રમાં, કુલ ભારતમાં 7 સ્થળોએ બનવાનું છે. એક ગુજરાતમાં પણ હમણાં બન્યો તો નવસારી ખાતેથી લોન્ચિંગ થતું, બરાબર. અને એક અત્યારે મહારાષ્ટ્રના અમરાવતીમાંથી લોન્ચિંગ કરવામાં આવ્યું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો ભારતમાં કુલ 7 સ્થળે 7 મેગા ટેક્સટાઇલ પાર્ક બની છે, પીએમ મિત્ર મેગા ટેક્સટાઇલ પાર્ક, બરાબર.
ઇમેજમાં આપેલું જ છે, ગવર્મેન્ટ ઇમેજ છે, બરાબર. છતાં પણ આપણે કહી દઈએ, તમિલનાડુના વિરુધુનગરમાં સૌથી પહેલો બન્યો હતો. પછી તેલંગાણાનું વારાગલ, ગુજરાતનું નવસારી, કર્ણાટકનું કલબુર્ગી, ઉત્તર પ્રદેશનું લખનઉ, મહારાષ્ટ્રના અમરાવતી અને મધ્યપ્રદેશના ધાર. આ બધી જગ્યાએ કુલ 7 સ્થળોએ છે આ પીએમ મિત્ર મેગા પાર્ક બનવાનું છે. મહારાષ્ટ્ર છે બીજા એક કારણથી ચર્ચામાં હતું. હિંગોલી ખાતે લીગો ઓબ્ઝર્વેટરી બનવાની છે. આ લીગો ઓબ્ઝર્વેટરી શું છે? ગુરુત્વાકર્ષણના જે કિરણો છે, વેવ્સ છે, એનો અભ્યાસ કરવા માટે બનાવવામાં આવી છે લીગો ઓબ્ઝર્વેટરી. આ પણ યાદ રાખશું. આ કદાચ કરાવ્યું નથી મેં અગાઉ, પણ આ ધ્યાન રાખી લેજો. અહીંયા એક વાક્ય તરીકે લઈ લીધું છે, બરાબર. તો એઝ અ વન લાઇનર તમે એને કાઉન્ટ કરી લેજો. ગ્લોબલ ફૂડ રેગ્યુલેટરી સમિટ, આનું આયોજન કયા દેશમાં થશે? આ ભારતમાં નવી દિલ્હી ખાતે થશે. ક્યાં થશે? નવી દિલ્હી, બરાબર. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે આનું આયોજન છે ભારતમાં નવી દિલ્હી ખાતે કરવામાં આવી રહ્યું છે. કુલ 70 જેટલા દેશો આમાં ભાગ લેશે. ભારતનું ખાદ્ય નિયામક, એનું નામ શું છે? FSSAI, બરાબર. આનું આયોજન પણ છે FSSAI દ્વારા કરવામાં આવે છે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એનું પૂરું નામ છે. સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય અંતર્ગત FSSAI કાર્ય કરે છે. અને હાલમાં જ એક ઇન્ડેક્સ લોન્ચ કર્યો હતો FSSAI, ફૂડ સેફ્ટી ઇન્ડેક્સ. કેરળ પ્રથમ સ્થાન ઉપર હતું. યુનિયન ટેરિટરીમાં જમ્મુ કાશ્મીર પ્રથમ સ્થાન ઉપર હતું. રાજ્યમાં કેરળ પ્રથમ સ્થાન પર હતું. આની થીમ શું છે? G20 ની જે થીમ છે એ જ આની થીમ રાખી છે ગ્લોબલ ફૂડ રેગ્યુલેટરી સમિટની. તો વન અર્થ, વન ફેમિલી, વન ફ્યુચર, વસુધૈવ કુટુંબકમ, બરાબર. આ ન જોવા મળે ને વસુધૈવ કુટુંબકમ હોય, બરાબર, તો એને પણ ધ્યાન રાખવું. બાકી બધી વાત આવી ગઈ. સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. હા, આ સમિટમાં 2 વસ્તુનું લોન્ચિંગ કરવામાં આવશે. એક તો ફૂડ ઓકોપિયા છે, ફૂડ ઓકોપિયા અને સંગ્રહ પ્લેટફોર્મ. આ બેનું લોન્ચિંગ આની અંદર કરવામાં આવશે. બસ આટલું ઘણું થઈ ગયું. હાલમાં જ નીચેનામાંથી કોના દ્વારા છે જમ્મુ કાશ્મીર ખાતે ઓપરેશન ત્રિનેત્ર શરૂ કરવામાં આવ્યું છે? ઓપરેશન ત્રિનેત્ર છે, બરાબર, એ ભારતીય સેના અને સીઆરપીએફ બંને દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરે શરૂ કર્યું છે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. એ અને બી બંને આપણા જવાબ છે. તો ભારતીય સેના અને સીઆરપીએફ બંને મળીને ઓપરેશન ત્રિનેત્ર જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાની અંદર શરૂ કર્યું છે. શા માટે? તો કે આતંકવાદીઓ છે એને શોધવા માટે. બાકી સીઆરપીએફના મહાનિદેશક કોણ છે અત્યારે? સુજયલાલ થાવરચંદ, હમણાં જ નવા બન્યા છે. અને બાકી જમ્મુ કાશ્મીરની સરકારે તાજેતરમાં જ એમણે મોબાઈલ દોસ્ત નામની એપ્લિકેશન શરૂ કરી છે. ત્યાં નવા સ્ટેટ ઇલેક્શન કમિશનર બન્યા છે બ્રજરાજ મિશ્રા. અને 31મી ઓક્ટોબર 2019ના રોજ જમ્મુ કાશ્મીર છે, બરાબર, એ કેન્દ્ર શાસિત બન્યું હતું. બલિદાન સ્તંભની આધારશિલા શ્રીનગર ખાતેથી રાખી, બરાબર, આપણા ગૃહમંત્રી અમિત શાહે. આ બધા પોઈન્ટ જમ્મુ કાશ્મીરના અગત્યના છે, એ યાદ રાખીશું. હાલમાં તાલીમ નામનું વાવાઝોડું આવ્યું હતું. આ તાલીમ નામનું વાવાઝોડું છે એ ચીન, હોંગકોંગ અને વિયેતનામમાં આવ્યું. આનું નામ કોણે આપ્યું? નામ આપ્યું ફિલિપાઇન્સ. આ ત્રણેયમાંથી કોઈએ નામ નથી આપ્યું. ધ્યાન રાખજો, ત્રણેય દેશમાં વાવાઝોડું આપ્યું પણ નામ આપ્યું ફિલિપાઇન્સે. જેમ હિન્દ મહાસાગરના વાવાઝોડા નામ આપવામાં આવે છે, એવી જ રીતે અહીંયા જે વાવાઝોડા આવે એને ટાઇફૂન તરીકે ઓળખવામાં આવે છે, બરાબર, અને એને પણ નામકરણ આપવામાં આવે છે. તો અહીંયા આ ટાઇફૂનને તાલીમ નામનું જે ટાઇફૂન છે એનું નામ આપ્યું છે ફિલિપાઇન્સે. ઓકે. ફિલિપાઇન્સની જે ચલણ છે, ફિલિપાઇન્સની રાજધાની મનીલા છે, ચલણ પેસો છે. હોંગકોંગ, વિયેતનામ અને ચીનમાં આ વાવાઝોડું આવ્યું છે. ઓકે. અને ફિલિપાઇન્સ એક આસિયાન દેશ પણ છે. તો 2023ની આસિયાન સમિટ છે ઇન્ડોનેશિયામાં થવાની છે. એના પછીની 2024ની લાઓસમાં થવાની છે. બસ આટલું યાદ રહી ગયું. હવે હિન્દ મહાસાગરના પણ વાવાઝોડા જોઈ લઈએ જે ચર્ચામાં રહ્યા છે. એક યમન ચર્ચામાં રહ્યું હતું, બરાબર. તો યમન છે એણે મ્યાનમારમાં એમાં ભારે નુકસાની પહોંચાડી હતી, બરાબર. બાંગ્લાદેશ, મ્યાનમારમાં પણ ખાસ કરીને મ્યાનમારમાં સૌથી વધારે નુકસાન થયું હતું. ઓકે. તો એ વાવાઝોડાનું નામ હતું મોચા નામ આપ્યું હતું યમને. બિપોરજોય આપણા ગુજરાતને ભારી અસર પહોંચાડી, કચ્છને એને, બરાબર. તો એ બાંગ્લાદેશમાં આ વાવાઝોડું છે, બરાબર. તો એને પણ યાદ રાખીશું. બાંગ્લાદેશે નામ આપેલું છે. એના પછી જે વાવાઝોડું આવશે એને નામ આપવામાં આવશે, તે જ ભારતે આપ્યું છે. એના પછી વાવાઝોડું આવશે એને હામુન નામ આપવામાં આવશે, એ નામ આપ્યું ઈરાને. નારી સશક્તિકરણ મહિલા મોટરસાયકલ રેલી, આની શરૂઆત કયા સ્થળેથી હાલમાં કરવામાં આવી છે? તો શરૂઆત હાલમાં જ કરવામાં આવી છે નારી સશક્તિકરણ મહિલા મોટરસાયકલ રેલીની નેશનલ વોર મેમોરિયલ દિલ્હી ખાતેથી. આ નેશનલ વોર મેમોરિયલ દિલ્હી ખાતે શરૂ થશે. કારગિલ વોર મેમોરિયલ છે ત્યાં સમાપ્ત થશે, બરાબર. અહીંયાથી શરૂ થશે
અહીંયા સમાપ્ત થશે. એટલે ઓપ્શન એ થી શરૂ થશે, ઓપ્શન બી માં સમાપ્ત થશે. બરાબર, એવું યાદ રાખીશું. તો નારી સશક્તિકરણ મહિલા મોટરસાયકલ રેલી નેશનલ વોર મેમોરિયલ દિલ્હી ખાતે શરૂ થઈ. સમાપન કારગિલ વોર મેમોરિયલ લદ્દાખ ખાતે થશે. લદ્દાખમાં દ્રાસ નામનું સ્થળ છે, ત્યાં સમાપ્ત થશે. બાકી એક બીજી પણ એક રેલી થઈ હતી, સંઘ નો વરુણ કોસ્ટલ કાર રેલી. નામ યાદ રાખજો, સંઘ નો વરુણ કોસ્ટલ કાર રેલી. આ ભારતીય નૌસેનાએ શરૂ કરાવી હતી. આની શરૂઆત થઈ હતી INS સુભાષચંદ્ર બોઝ કોલકાતાથી અને આનું સમાપન થયું હતું લખપત ગુજરાત ખાતેથી. તો આ જે સરહદી દરિયાની સરહદ ધરાવતા જે રાજ્ય છે ત્યાંથી આ તમામ દરિયાઈ સરહદ ધરાવતા રાજ્ય છે એને કવર કરવાનું. બરાબર, તો ગુજરાતના લખપત ખાતે આ સમાપ્ત થવાની હતી. ઓકે, અને સમાપ્ત થઈ ગઈ. બાકી કારગિલ વિજય દિવસ છે 26 જુલાઈ ઉજવે છે, અને ખાલી વિજય દિવસ કે તો 16 ડિસેમ્બરે ઉજવે છે 1971 ના યુદ્ધની યાદમાં. કારગિલ યુદ્ધ છે 1999 માં થયેલું. ગ્લોબલ મેરીટાઈમ ઇન્ડિયા સમિટ એનું આયોજન છે કયા સ્થળેથી કરવામાં આવ્યું હતું? આ ગ્લોબલ મેરીટાઈમ ઇન્ડિયા સમિટ છે એનું આયોજન હાલમાં જ કરવામાં આવ્યું હતું. આ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું હતું. આન્સર આવશે નવી દિલ્હી. 2023 ના રોજ આનું ત્રીજું સંસ્કરણ હતું. પોર્ટ શિપિંગ મંત્રાલય અને ફિક્કી દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. ફિક્કી અને પોર્ટ શિપિંગ વોટરવે મંત્રાલય એમ બંને આનું આયોજન કર્યું હતું. પોર્ટ શિપિંગ વોટર મંત્રી કોણ છે? સર્વાનંદ સોનોવાલ. બરાબર, પેલા આસામના મુખ્યમંત્રી હતા, હવે પોર્ટ શિપિંગ વોટરવે મંત્રી બની ગયા છે. 30 જેટલા દેશો આમાં ભાગ લેવાના છે. બરાબર, અને વર્લ્ડ મેરીટાઈમ ડે પૂછે તો એ આ વખતે ક્યારે છે? ગયા વર્ષે 29મી સપ્ટેમ્બરે હતો, આ વર્ષે 28મી સપ્ટેમ્બરે આવશે. બરાબર, અને બાકી નેશનલ મેરીટાઈમ ડે કે તો એ 5મી એપ્રિલે. નેશનલ મેરીટાઈમ ડે કે તો 5 એપ્રિલે, અને વર્લ્ડ મેરીટાઈમ ડે કે તો 28 સપ્ટેમ્બરે. આ વખતે 2023માં 28 સપ્ટેમ્બર. ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન એની પણ વાત કરી લઈએ. એનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે? એનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના લિયોન શહેરમાં આવેલું છે. આ બધા મેરીટાઈમને લગતા થોડા પોઈન્ટ હતા જે આપણે યાદ રાખ્યા. નેશનલ મલ્ટી મોડલ પોવર્ટી ઇન્ડેક્સ એન્ડ રિવ્યુ 2023 આ નીતિ આયોગે જાહેર કર્યો છે. ક્વેશ્ચનમાં એવું પણ આવે, આ રિપોર્ટ કોણે આપ્યો? નીતિ આયોગે આપ્યો છે. આમાં ગરીબીમાંથી સૌથી વધારે લોકો બહાર કયા રાજ્યમાંથી આવ્યા છે? તો ઉત્તર પ્રદેશમાંથી સૌથી વધારે લોકો છે ગરીબીમાંથી બહાર આવ્યા છે. સૌથી વધારે ગરીબ રાજ્ય પૂછે તો એ બિહાર છે. બિહાર બાદ ઝારખંડ, અને એના બાદ મેઘાલય કે મિઝોરમ. મેઘાલય છે મારા ખ્યાલથી, ચેક કરી લઈએ ચાલો. તો નીતિ આયોગ છે એમણે આ નેશનલ મલ્ટી મોડલ પોવર્ટી ઇન્ડેક્સ છે આપ્યો છે. 2015-16 થી 19-21 દરમિયાન છે કેટલા લોકો ગરીબીમાંથી બહાર આવ્યા? 15-16 ના ડેટાને કમ્પેર કરી અને એને 19-21 ના ડેટાને 15-16 ના ડેટા સાથે કમ્પેર કરીએ તો 13.5 કરોડ લોકો છે, બરાબર, એ ગરીબીમાંથી બહાર આવ્યા છે. કુલ આ ઇન્ડેક્સ બનાવવા માટે કેટલા ઇન્ડિકેટર વાપર્યા? તો કે 12 ઇન્ડિકેટરનો આની અંદર સમાવેશ કરેલો છે. ટકાવારી જોઈએ મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી રેટની. 2015-16 છે 24.85% હતો. કેટલો હતો? 24.85% હતો. ઘટીને 14.96% થયો 19-21માં. સૌથી વધારે ગરીબી ક્યાં જોવા મળી? તો બિહારમાં સૌથી વધારે ગરીબીનું પ્રમાણ જોવા મળ્યું છે 33.76%. ઝારખંડમાં અને ત્યારબાદ મેઘાલયમાં સૌથી વધારે ગરીબી નોંધાય બિહાર પછી. સૌથી વધારે ગરીબીમાંથી બહાર આવનારા લોકો ઉત્તર પ્રદેશ રાજ્યના હતા, એ પણ આપણે યાદ રાખીશું, યોગીભાઈની સરકાર. ચલો, એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં થશે? આ સાઉદી અરબના રિયાદમાં થશે. તો આન્સર આવશે સાઉદી અરબ. ઓપ્શન બી આપણો આન્સર થશે. સાઉદી અરબના રિયાદમાં વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ થશે. ભારત તરફથી માત્ર 2 ખેલાડીઓમાં જવાના છે. એક છે મીરાબાઈ ચાનુ, બીજી છે બિંદ્યારાની દેવી. બાકી વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ઇન્ટરનેશનલ વેઇટ લિફ્ટિંગ ફેડરેશન પૂછે તો એનું મુખ્ય મથક છે એ સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં આવેલું છે. ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ થોડાક 5-6. તો પહેલો ક્વેશ્ચન એવો છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વીર સાવરકર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એના નવા એકીકૃત ટર્મિનલનું ઉદ્ઘાટન ક્યાંથી કર્યું? કયા સ્થળેથી કર્યું? તો કે અંદમાન નિકોબારમાંથી કર્યું છે. એની રાજધાની પોર્ટ બ્લેર છે, ત્યાં આવેલું છે. પોર્ટ બ્લેર એરપોર્ટ છે તો એને વીર સાવરકર ઇન્ટરનેશનલ એરપોર્ટ એવું નામ આપ્યું છે, તો એ પણ યાદ રાખીશું આપણે. બાકી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતે કયા દેશ સાથે
લોકલ કરન્સી સેટલમેન્ટ સિસ્ટમ સાઇન કરી છે? લોકલ કરન્સી સેટલમેન્ટ સિસ્ટમ છે આપણે યુએઈ સાથે સાઇન કરી છે, આ માટે યુએઈ સાથે કરાર કર્યા છે. હમણાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જુલાઈમાં યુએઈ અને ફ્રાન્સ આ બંને દેશોની મુલાકાત લીધી હતી. હાલમાં જ રશિયાએ કયા દેશ સાથે મળીને નોર્ધન ઇન્ટરેક્શન નામથી એક અભ્યાસનું આયોજન કર્યું હતું? નોર્ધન ઇન્ટરેક્શન અભ્યાસ છે રશિયા અને ચીને કરેલો છે, તો આન્સર આવશે શી જિનપિંગ છે ત્યાંના રાષ્ટ્રપતિ છે ચીનના. રશિયામાં કોણ છે? વ્લાદિમીર પુતિન છે. હાલમાં જ ભારતને વર્ષ 1947 સુધી વિકસિત અર્થવ્યવસ્થા બનવા માટે પ્રતિ વર્ષ કેટલા ટકાનો જીડીપી દર હાંસિલ કરવો પડે? આપણે વિકસિત દેશ બનવું છે સાહેબ 2047માં, તો આ માટે પ્રતિ વર્ષ આપણે 7.6 નો જીડીપી હાંસિલ કરવો પડે. લેટેસ્ટ હમણાં જે ગયો એમાં આપણો 7.2 નો જીડીપી હતો, બરાબર. હમણાં નાણાકીય વર્ષ ગયું એમાં 7.2 નો જીડીપી હતો. 7.6 દર વર્ષે હાંસિલ કરવું પડે, ત્યારે આપણે વિકસિત બની શકીએ. હાલમાં જ કઈ કંપનીએ HR વર્લ્ડ ફ્યુચર સ્કિલ્સ એવોર્ડ છે 2023 મળ્યો છે? એનટીપીસીએ જીત્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સન્માન એમણે પ્રદાન કર્યા છે, આ કયા મંત્રાલયે શરૂ કર્યા છે? આ ભૂમિ એવોર્ડ છે, ભૂમિ સન્માન એ ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા આપવામાં આવે છે. ગ્લોબલ ઇન્ક્રેડિબલ ઇન્ક લીડરશિપ એવોર્ડ હાલમાં કોને આનાથી સન્માનિત કર્યું છે? જી કિશન રેડ્ડીએ આ એવોર્ડ મેળવેલો છે. ચર્ચામાં રહેલું ગોપાલપુર બંદર કયા રાજ્યમાં આવેલું છે? ઓડિશા રાજ્યની અંદર આવેલું છે, મુખ્યમંત્રી નવીન પટનાયક છે. તો આની સાથે આપણે અહીંયા 27મી જુલાઈનો વિડીયો સમાપ્ત કરીએ. આ સાથે કોઈ પણ વિડીયો મારો હવે પેન્ડિંગ નથી, જેટલા વિડીયો પેન્ડિંગ હતા બધા જ આવી ગયા છે, બરાબર. યુટ્યુબમાં પ્લેલિસ્ટમાં જાઓ, જૂન જુલાઈની પ્લેલિસ્ટ છે, બરાબર. જૂન 2023ની પણ પ્લેલિસ્ટ આવી ગઈ છે, જુલાઈ 2023ની પણ પ્લેલિસ્ટ આવી ગઈ છે. બધા જ વિડીયો તમને ત્યાં મળી જશે, બરાબર. સર્ચ કરવાથી ના મળે તો આ પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેવાના. અથવા આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, એપ્લિકેશનમાં બધા જ વિડીયો તમને ડાયરેક્ટલી મળી જશે, સર્ચ કરવાની જરૂર નહીં પડે. કરંટ અફેરના કોર્સમાં જાઓ, જે વિડીયો યુટ્યુબમાં નથી એ બધા એપ્લિકેશનમાં ફ્રીમાં છે, તો ત્યાંથી પણ તમે સ્ટડી કરી શકો છો. મળીએ 28મી જુલાઈના વિડીયોમાં. કાલે રાત્રે મળશું, સવારે રાહ ન જોતા વિડીયોની, કાલે નાઇટમાં વિડીયો આવશે, બરાબર. તો સવારે બપોરે ખોટી રાહ ના જોવી, સીધું રાત્રે 9 વાગે આવી જજો.